ગરવા ગિરનારની ગોદમાંથી હવારના પોરમાં એક 11 વર્ષનો સાધુ કાનમાં દર્શન પહેર્યા છે કુંડળ અને આદેશ આદેશ કરતો એ સાધુ ઉતર્યો બનેલી ઘટના છે ગરવા ગિરનારની ગોદમાંથી નાનકડા ગામમાં ઊભો રહ્યો જૂનાગઢના પાદરનો આજુબાજુનો અને હવારમાં અને એમાં છાયું ફેરતી હતી હાહુવાઓ છોકરા રમતા હતા વાસરું પારું કૂદકા મારતા હતા ફળિયામાં મોરલા છે એ રોટલા ખાવા માટે આવેલા પંખીડાઓ કલરવ કરતા હતા અને આદેશ મયા 11 વર્ષની ઉંમરનો સાધુડો આવીને ઊભો રહ્યો એટલે ડોહીએ નેત્રુ મૂક્યું હાહુ બે અને ડોહીએ છોકરાને તેડી લીધો આ બાજુ અને છોકરાને રમાડવા વહી ગઈ અને વહુ જે હતી ઘરમાં કંઈક લેવા માટે જાય સાધુને દેવા માટે ભિક્ષા જાય એની પહેલા સાધુની હામી નજર પડી પણ રૂપાળો સાધુનો એક હવે જોગી 11 વર્ષનો સાધુડો જોગી દર્શન કુંડળ પહેર્યા છે એવડાય કાનમાં અને એના હામું જોઈને બાઈએ તો રૂપાળો બહુ આંખો બહુ રૂપાળી તો મા પ્રત્યેનો ભાવ જાગ્યો અને બાઈએ કીધું અરે જોગી તમારી આંખો કેવી રૂપાળી છે તમે કેવા રૂપાળા છો જોગી તમે માને એમ છું કે આ મારો દીકરો હોય તો એમ એટલે કીધું કે મૈયા બસ ભિક્ષા દે દો એટલે કીધું કે હું તમને ભિક્ષા આપું એના બદલામાં તમે મને શું આપશો એમ સાધુને કીધું જોગીડાને હું તમને ભિક્ષા આપું ઇસકે બદલે મેં આપ મૈયા મુજે સાધુ તમે મને શું આપશો મુજે ક્યા દેંગે આપ જોગી અને ઈ વખતે એને કીધું જો ચાહીએ માંગ લે મૈયા મેં દે દઉંગા કે તમારી આંખ બહુ રૂપાળી મને એક આંખ આપો નહીં ખાલી એક માત્ર પ્રત્યેના ભાવ એવો ભાવ જાગ્યો એટલે ખાલી હતા હતા એટલું કહીને વયા ગયા ઓરડામાં જે ભિક્ષા લેવાની હતી લેવા માટે એટલું કહીને વયા ગયા બાય આમ લઈને પાછી જ આવી પાત્રમાં જે ભિક્ષા દેવાની હતી એ લઈને પાછી જ બાય આવી આમ જ્યાં નજર પડી તો એક હાથમાં ભિક્ષા પાત્ર હતું એ 11 વર્ષના જોગીને અને એક હાથની માલિકોને આમ કરી ફરાડ કરતો આંખનો ડોળો બહાર કાઢી અને લાંબો હાથ કર્યો બાઈના હાથમાંથી જે દેવા આવતી હતી ભિક્ષા એ પડી ગઈ રાડ ફાટી અરે યોગી આપને ક્યાં કર દિયા સાધુ મહાત્મા આપને ક્યાં કર દિયા અને એ વખતે એ 11 વર્ષનો જોગી સાધુ એમ બોલ્યો તો કે મૈયા તુને આંખ માગી મેને આંખ દે દી અગર તુને મુક્તિ માંગી હોતી તો મુક્તિ દે દેતા મેં મસંદર કા શિષ્ય ગોરખ હું મૈયા મેં જો માંગો દે સકતા હું તે આંખ માંગી મુક્તિ માંગી હો તો મુક્તિ આપી દે ઈ સાધુની આ ધરતી છે ઈ આપણી ભારત વર્ષની ધરા છે આપણે મંગળહૂતિ પૂગી ગયા ચંદ્રહૂતિ પૂગી ગયા બધુંય હાચું પણ ભારત વર્ષની જે ઉજળી પરંપરા છે એ પરંપરાને ભૂલી જાઉં તો ભારત ભારત નહીં રહે ઇન્ડિયા રહે ખાલી આજે આખી દુનિયા આપણા ઉપર સંશોધન કરે ઘણાને તો ગીતો નથી ગમતા વાતો હમણાં એક બેન ઊંચા થઈને ગાતા હતા પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે મેં કીધું હડકવા હુઆ હે ક્યા હુઆ હે કીધું અમારા પ્રોગ્રામમાં તો રહેવા દો આ બધું એટલે નો અમુક કેવા ગીત ગાવા કેવી વાત કરવી એ બધી જવાબદારી હોય છે આપણી હા ગમે એવું નો ગાઈ ના ખાય નથી ગીતો અમુક રંગ તેરા દેખ કે રૂપ તેરા દેખ કે કુદરત ભી હેરાન હે મને વિચાર થાય 16108 કન્યા રે ભગવાને લગ્ન કર્યા કૃષ્ણે કુદરત એટલે કૃષ્ણ રામ બધા જે ભગવાન છે મેં કીધું 16108 કન્યા રે ભગવાન કૃષ્ણની લગ્ન કર્યા એમાં 16100 તો ખાલી નરકાસુરના ત્રાસમાંથી છોડાવવા માટે ખાલી એને નામ આપ્યું પતિ તરીકે હાસા પટરાણીઓ તો 8 એટલે એટલા પટરાણીઓ એને આરે એને લગ્ન કર્યા છતાંય બાળ બ્રહ્મચારી કેવો પડે એ આ તારી શિવલિંગ જોઈને હેરાન થઈ જાય રંગ તેરા દેખ કે રૂપ તેરા દેખ એને તો રહેવા દો એને તો રહેવા દો તમે તમારી રીતે ગાવ એમનો હાવ નીકળી જ પીડ્યા અમુક જ જીને કે હે 4 દિન બાકી હે બે 4 દિન તો કઈક હારું કરી લે 4 દિન હે કઈક હાવ ન કરે એટલે કૂદકા ન જ મારવાના આ અમુક ને ગીતો હારા હોય તો મજા આવે અમુક તો આમ તમે વાતો જવા દો હાવ હમ આપણને ધનુ રૂપડી જાય એવા ગીતો હા મેરે ગોરે ગોરે ગાલ મેં ક્યાં કહું નો બોલાય મારે અહીંથી બીજું તો કઈ હું કેવું હવે યાર આમ હોય આવ ક્યાં કરું ઘેરે બેહોન સાને મને વધારે હું તમને કેવું હવે હા હા પણ આપણી જે ઉજળી પરંપરા છે આપણા ગીતો છે જો ફિલ્મમાં કેવા ગીતો ખબર મેરે અંગન મેં તુમ્હારા ક્યાં કામ થા ટકો કરાવો આવ્યા ક્યાં કામ થા હા બસ એના ગીતે એવા કે અહીં અમારા ઘરે તમારો હું ડાયટો તો અર્થ એવો જ થાય સીધો બોલો તોય આપણે મોજ કરી અને આપણા ગીતો કેવા ખબર એ જીતારા આંગણિયા એ પૂછીને કોઈ આવે રે આવકારો મીઠો આપજે રે જી આપણે ની આવકારો છે આશરે આપ્યા છે ને આશરે હટુ દીકરા દીધા છે
આયા સુધીની ઘટનાઓ આપણી ધરતીમાં બની છે, પણ એના ઉપર વધારે વાત નથી. એટલે ભરોહા ઉપર જીવી જવાય. જેને જેને ભરોહા રાખ્યા છે એના કામ માતાજીએ કર્યા છે, એના કામ ભગવાને કર્યા. અમારે કાનજી બાપા કાથરોટિયા સરદારપુર પટેલ, પટેલના બાપા 45 વર્ષ પહેલાની વાત છે આ ખાલી. ઈ જેઠ મહિનો કોરો ગયો આખો અને આહટની બીજ આખી કોરી વૈગી અને બરોબર બારી ભરવાર એ ગોવાળો છે એ અવેડે ગાયું જાતી હતી અને બડા મારીને પાછી વાળતા હતા અને કાનજી બાપા હાનને ટાણે ખંભે હાથીડું લાકડાનું અને વૈયા આવે એમાં જોઈ ગયા કે બાપાને ખૂબ બેઠા, બાપા કોઈ વાંધો નહીં, ધીમે એક દિન બાપાને નીકળવા દેજો. આવા સાધુડા આજના 21મી સદીમાં મારી અને તમારી વચ્ચે છે એ જ આપણે ભાગશાળી છે, એ બહુ મોટી વાત છે. બાપુને જોરદાર તાળીથી એકવાર વધાવી આપણે. આદેશ બાપુ, આદેશ પધારજો. વાહ. મોરબા નિધન ગાટ કરે મન, મોરબા નિધન ગાટ કરે, મોરબા નિધન ગાટ કરે મન, મોરબા નિધન ગાટ કરે, મોરબા નિધન ગાટ કરે, મોરબા નિધન ગાટ કરે, મોર કરે છે ઉગોર મારવા. કરે મન મોરબા નિધન ગાટ, હર મન મોરબા નિધન ગાટ, કરે મન મોરબા નિધન ગાટ કરે. અને અમુતી કાઢ્યા છે એ માયાળી ફોન પાયું. મને મઢડા રે એ વાલુ રે મોન પાયું માતનું અન માનું હઈડું એ હેમાળાની જો પાક એ માયાળી મોન પાયું માવણી
वाह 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 राम मामा से करण में हाँ राम सिंह मामा भोज दे थे हमारे पदे रहता है 2100 रुपया आपे से खूब खूब धन्यवाद अन 1000 रुपया भीम सिंह मामा तरफ से पण आवे से એટલે हाँ ये જલારામ બાપાની વાત પણ હવે બધાયને ન્યાય મળી જાય અને સમય ઘણો થઈ ગયો છે એટલે